हाथी दिए घोड़ा दिए और दिए पालकी के अंगना
बधाई नंद झुके अंब नामे बज रही आज बधाई प्यारी में
बलिहारी गोकुल आवो गिरधारी रे जीवे गोकुल आवो गिरधारी गोकुल आवो गिरधारी सुंदर सर से श्रावण जल बरसे सुंदर सर से बादल बरसे अंबर से सरोवर गिर बरसे नदाल हर से नदियां बरसे सागर से बरसे हर से दुकारी श्रावण जल बरसे सुंदर सर से बादल बरसे अंबर से सरोवर गिरिवर से लता लहर से नदिया पर से सागर से रामपति दुख दर से सेज समर से लगन जिहर से दुखकारी वह राध प्यारी में बलिहारी गोकुल आवो गिरधारी गोकुल आवो गिरधारी नंद के आनंद भयो जय कन्हैया
नंद के आनंद भयो जय हो नंद बाल की। घना समय सुधी नंद महोत्सव चाहता बता दया अनुसंधान भूली गया नंद बाबा ने विचार आयो के आनंद तो बहु दिवस चाल्यो ने आनंद तो रहेवानो ज छे पर हवे थोड़ो कामकाज ऊपर पण ध्यान आपवू जोईए अने पछी नंद बाबा एमना ब्रजवासी ने लईने साथे साधन सामग्री लईने मथुरा गया कंस नो कर चुका हुआ पछी वसुदेव जी ने मैडा एमनी साथे बेसीने वार्तालाप कर्यो राम राम कर्या ने पछी हवे वसुदेव जी कहे छे बाबा आपणे मळवानुं थई गयुं हवे तमे अहींया वधारे नहीं रोकाओ મને કઈ ગોકુલમાં ઉત્પાત થતો દેખાય છે નેહસ્તે અમ બહુતિતમ સત્ય ઉપાતાશ્ચ ગોકુલે આપ બાબા ગોકુલ વાપિસ જાજો યે કંસ વો બાલક કો ઢૂંઢ રહા હૈ ઓર આપકે યહાં પે ભી અભી યે બાલક હુઆ હૈ આપ ઉસકે પાસ મે રહો ઉસકી રક્ષા કરો વસુદેવજી ની વાત સાંભળીને નંદ બાબા ગોકુલ જવા માટે તૈયાર થયા પણ નંદ બાબા પહોંચે એની પહેલા ઓલી પૂતના આવી ગઈ કોઈ એ કંસને એનો જે એડવાઇઝર હશે એને કીધું હશે કે તમે તમારા કાલને ગોતો છો તેમ કરો જેટલાય નાના નાના બાળકો હમણાં જન્મ થયા હોય છ મહિનાના અંદરના એ બધાને મારી નાખો એમાં તમારો કાલે મરી જાય ને પછી એ પૂતનાને આજ્ઞા કરી અને નંદ બાબા પહોંચે એની પહેલા પૂતના બ્રજમાં આવી ગઈ સુંદર સુંદર રૂપ ધારણ કરીને અને બ્રજમાં તો આવી અને જ્યારે નંદાલય પહોંચી એની પહેલા 16,000 બાળકોને મારતા મારતા નંદાલયમાં આવી થનમાં વિષ લગાડીને આવી નંદાલયમાં આવી પ્રભુ જાણી ગયા કે આ પૂતના આવી છે પ્રભુએ પોતાના નેત્ર બંધ કર્યા ઘણા આચાર્યોએ અલગ અલગ ટીકા આ લીલા ઉપર કરી કોઈ કે ભગવાનને વિચાર્યું કે હું તો અહીંયા બાલ લીલા કરવા માટે આવ્યો છું માખણ મિશ્રી ખાવા માટે આવ્યો છું ને આ તો વિષ પીવડાવવા માટે આવી છે મારે વિષ નથી એટલે આંખો બંધ કરી કોઈ કે ભગવાનને વિચાર્યું કે વિષ પીવાનું કામ તો શિવજીનું છે તો ભગવાન નેત્ર બંધ કરીને શિવજીને યાદ કરે છે કે પધારો કોઈ કે ભગવાન બાલ સ્વરૂપથી પધાર્યા છે એટલે પૂતના તો ડાકીની છે એટલે એને જોઈને બી ગયા એટલે નેત્ર બંધ કર્યા આપણા શ્રી આચાર્ય ચરણ શ્રી વલ્લભાચાર્ય સુબોધનજીમાં આજ્ઞા કરે છે કે ભગવાને નેત્ર શું કામ બંધ કર્યા કારણ કે પૂતના અવિદ્યા છે અને અવિદ્યા ભગવાનના નેત્ર સામે ટકી ન શકે ભગવાને વિચાર્યું કે આ પૂતના મારી સામે આવશે અને મારી દ્રષ્ટિથી આનો ઉદ્ધાર થઈ જશે તો પછી આના જે મનોરથ છે જે મનોરથ લઈને આવી છે એ કેવી રીતે પૂરો થશે ઓલી પૂતનાના મનોરથ પૂરા કરવા માટે ભગવાને નેત્ર બંધ કર્યા વિચારો વૈષ્ણવો ભગવાન ભક્તના મનોરથનો કેટલું ખ્યાલ રાખે ઓલી દ્વેષ ભાવથી આવી તો પણ એના મનોરથ પૂરા કરવા માટે પ્રભુએ આ નેત્ર બંધ કરવાની લીલા કરી સાચા સ્નેહ ભાવથી જો પ્રભુ માટે કઈક અલગ અલૌકિક મનોરથ રાખ્યા હોય તો કેમ પૂરા ન થાય મનોરથ રખો પણ વૈષ્ણવ કા હૃદય તો મનોરથો સે ભરાવવા હોના ચાહીએ ક્યારે નિરાશાજનક વાત કરવી જ નહીં હવે તો આ પગ રહી ગયા ને હાથ રહી ગયા ને આમ ને તેમ ને આવી ઢીલી ઢીલી વાતો તો કરવાની જ નહીં ત્યારે આ માર્ગ છે સુરાનો અહીંયા શૂરવીર આવી શકે અહીંયા આવા નબળી વાત અહીંયા ચાલે જ નહીં ઘણા લોકો એવી નબળી વાતો બહુ કરતા હોય
बहु थे गई अबे तो यात्राओं बहु जी आएगा अबे तो बस। अरे ऐसी निरस क्यों बात है? नहीं नहीं जो ठाकुर जी कृपा करे અને એની તો કૃપા છે, બસ મારી તો ઈચ્છા છે પ્રભુ સામર્થ્ય આપે તો અવશ્ય કરીશ, ના શું કામ પાડો તમે? હમણાં અમે બેઠા હતા પછી વૈષ્ણવને પૂછ્યું, ભાઈ આ જાન્યુઆરીમાં યાત્રા છે, બેઠક યાત્રા એમાં ચાલે છે? અરે હું તો ઘણી વખત જઈ આવ્યો, હવે શું જવાનું? લે અરે ચાલ, અઠવાડિયાનું જે 5 તારીખ તે બેઠક યાત્રા ચાલુ થાય છે, આનંદ આવશે, અમે તો કરી લીધી ને। સવારે જઈમાં પછી સાંજે પાછો બેસી જાય એમ ક્યારે વિચારતા નથી? અરે અમે સવારે તો જઈમાં હતા, હવે શું બેસવાનું? ના અરે લાવજો ભાઈ ગરમા ગરમ। અને ધર્મના કાર્ય હોય ને એમાં તો કરી લીધી થઈ ગઈ, હા 2-3 વખત જઈ આવ્યો દ્વારકા ને બધું। અરે આનંદ તો હર બાર નયા હે, નૂતન હે, જીતની બાર તુમ જાઓ હર બાર નયા નયા આનંદ આયેગા, એસા થોડી હે, એક બાર હો ગયા તો અબ નહીં કરના। અમુક લોકો નબળી વાતો બહુ કરે, મને ઈ ગમે નહીં, નબળી વાતો કરે પછી હું કઈ બોલું જ નહીં, જવા દે બોલવા દે। અને એવા લોકોથી, નબળા લોકોથી દૂર રહેવાનું, આ ચેપી રોગ છે, નબળી વાત કરતા હોય ને એનાથી દૂર રહેવાનું, આ ચેપ લાગી જાય। મનુષ્ય પોતાના વિચારો ને લીધે વૃદ્ધ થાય છે, હમ અપને વિચારો સે બૂઢે હોતે હૈ। કૃષ્ણ કો તો યુવા અવસ્થા કા ખિલા હુઆ ફૂલ સમર્પિત કરો, બુઢા ભેગા મુરઝાયા હો નહીં। અને અહીંયા વૃદ્ધાવસ્થા ને બુઢાપાની, હું આજે વૃદ્ધાવસ્થા ને યુવાવસ્થા ની વાત કરું છું, એટલે આ અહીંયા ઉંમર ની વાત નથી, આપણા વિચાર આપણા ભાવ ની અહીંયા વાતો થાય છે। મનુષ્ય પોતાના વિચાર ના લીધે જ બૂઢો થાય છે। એટલે મનોરથ રાખો, નહીં હું કરીશ ચોક્કસ। આપણી આસપાસ ઘણા સત્તત્વો આપણી આસપાસ ફરે છે, તમને બહુ મહત્વની વાત કહું, ઈ આપણને આશીર્વાદ આપતા હોય, આપણી આસપાસ એક દિવ્ય ચેતનાઓ ફરતી હોય ને ઈ આપણને આશીર્વાદ આપતી હોય, આપતા હોય, ને પછી તમે જે બોલો ને ઈ પાછી કહી દે તથાસ્તુ તથાસ્તુ, હવે તો હું બૂઢો થઈ ગયો, હવે તો પગ ખરાબ થઈ ગયા, ઓલા કે તથાસ્તુ જા, અને કદાચ સારું બોલો અચ્છા બોલો ગે તો તથાસ્તુ। ઈ જો દિવ્ય જો ચેતનાએ હમારે આસપાસ રહેતી હૈ, વો હમે આશીર્વાદ દેતી હૈ, તુમ જો બોલોગે વો આશીર્વાદ તુમે મિલ જાયેંગે, હવે આ પગ કામ નથી કરતા, હવે તો બસ દિવસો ગણવાના રહ્યા, લે તથાસ્તુ, 2 દિવસમાં નંબર લાગી જાય। અચ્છા બોલો, અચ્છા સોચો, અચ્છા વિચારો, અચ્છે મનોરથ રખો, વાહ વૈષ્ણવ વૈષ્ણવ નહીં હૈ જિસકે હૃદય મેં મનોરથ ના હો, તુમ મનોરથ રખો, મનોરથ પૂરે કરને કા કામ ઠાકુર કા હૈ, ઈ પૂરો કરશે, ભક્ત ઈચ્છા પૂર કા। અહીંયા પૂતના દ્વેષ ભાવથી આવી તો એના મનોરથ માટે આટલો વિચાર કર્યો, વિચારો તમે બોલો, ભગવાને નેત્ર બંધ કર્યા કે નહીં આનો ભાવ છે મારે પૂરા કરવા છે, એટલે સારા વિચારો મનોરથ। આ અમારો ઓલા બા જો ત્યાં પાછળ બેઠા, હા તું ચો કરો ને બા યાત્રામાં હતા, હા આમ ક્યાં આવી, એને કીધું હવે 2018માં યાત્રા છે ચાલશો ને, કે હા આવીશું, આમની ઉંમર જુઓ ને તો એનો ભાવ જુઓ, એ યુવા અહીંયા બેઠા, આ પ્રમાણ આમને હું જોઉં ને એટલે મને આનંદ થાય, હમણાં અમારી સાથે ગયા વર્ષે યાત્રા કરી બહુ ભાવ પ્રેમથી, કેવો વરસાદ ને કેવી સ્થિતિ ત્યાં, પાલમાં ને પાલમાં રહ્યા, અમુક નબળા હતા એ તો છોડીને વયા જાય પાલ, નહીં કે ઠાકોરજી કૃપા તો ચોક્કસ કરીશું યાત્રા, એમ જ વાત કરે બોલો, એ વૈષ્ણવ એ ભાવ, બસ મનોરથ હશે પ્રભુ પૂરા કરશે, ભગવાનને નેત્ર બંધ કર્યા। અને ઓલી પૂતનાના સુંદર રૂપ તો બહુ સુંદર, સુંદર શિંગારથી આવીને યશોદાજી એટલે મોહ વિદ્યા પણ જાણતી હતી,
नंदालय में आई यशोदा जी ने मिली क्या बाजू गाम थी आई छू परदेश गई थी मळवानु थयो नहीं बधाई आपवा माटे आई छू लाला ना दर्शन करवा माटे आई यशोदाजी पण मोहित थया यशोदाजी के जो अंदर ना रूम में लालो पोड़ेलो छे जाओ हूँ आऊ छू पलनामा लालन भी पोड़ेला आईवी पूतना क्रूर दृष्टि थी भगवान ने जोयो खोड़ा मा लीधो अने स्तन ऊपर विष लगाड़ी ने आईवी ते थनपान करावा लागी અને જ્યાં ધનપાન કર્યો ભગવાને વિષપાનની સાથે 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 એના પ્રાણને પણ ખેંચતા ગયા અને જ્યાં ભગવાન એના પ્રાણને ખેંચે ઓલા પૂતના તડપવા લાગી ગભરાવા લાગી ધીરે ધીરે પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગઈ અને વિશાળ વિકરાળ રૂપ ધારણ કરીને હવામાં ભગવાનને આકાશમાં લઈ ગઈ ભગવાન એના પ્રાણોને ખેંચે છે પૂતના કે મુજે છોડ દે મુચ્છદામ એટલે પ્રભુએ આ લોક અને પરલોક બધી જગ્યાએથી મને મુક્ત કરી દીધી ભગવાન કે એક તો હું કોઈને પકડું નહીં ને પકડું તો પછી છોડું નહીં આજે તું મારા હાથમાં આવી જ હવે તને નહીં છોડું અને એ પ્રાણોને એવો કર્ષણ એવો ખેંચા ધડામ કરતી પૂતના નીચે પડી ભયાનક અવાજ આવ્યો બધા બ્રજવાસીઓ ગોપીજનો બધા ભેગા થઈ ગયા જોયું તો વિકરાળ પૂતના કે ઈ પૈડી તો 6 કોસ જેટલી લાંબી હતી કેટલી 6 કોસ એટલે પોતાના બાળવા માટે એના લાકડાઓની વ્યવસ્થા કરીને પડી આખું એ જંગલ નષ્ટ થઈ ગયું લાલા બાજુમાં લેટેલા બધા વ્રજવાસી ગોપીજનો યશોદા મૈયા દોડતા આવ્યા લાલાને ખોળામાં લીધો જોયું કઈ શ્રમ નથી પડ્યો વાયગુ નથી અને યશોદાજી કહેવા લાગ્યા કે આ આ જો આ પૂતના આ કેવી ડાકીની ભયાનક મારા લાલાને આવા નિર્દોષ બાળકને મારવા આવી ને આજો પોતાના કર્મ ની રીતે ભગવાન એને દંડ આપી દીધો જાપ કરી એમ અહીંયા મળી મરી ગઈ પ્રભુએ મનમાં વિચારે કે આ બધું કામ કર્યું મેં ને આ ક્રેડિટ કોને આપે છે કામ તો મેં કર્યું પછી અને ત્યાં જ એટલામાં નંદ બાબા આવી પહોંચ્યા અને પછી લાલાને કે આ ડાકીની નો સ્પર્શ થયો છે ને પછી એ લાલાને લઈ ગયા એમ કરીએ કે આ ગૌશાળામાં લઈ જઈએ ગૌમૂત્ર એને પીવડાવીએ છાંટો કરીએ ગાયની પૂંછડું ફરાવીએ નજર લાગી હોય ભૂત બાધા તો ઉતરી જાય બધી અને ગૌશાળામાં લઈને લાલાને આખા ગાયના પૂંછડું એના શરીર માથાથી લઈને પગ સુધી ફેરવી દીધું અવ્યાજો ભ્રીમણી માંસ્તવ જાન્વધૂરુ યજ્ઞાહ કટિતટમ જઠરમ ભયાસ્ય हतकेश्वस्तुर ईर्षति नस्तु कंठम विष्णुरभुजम मुखमुरुक्रम ईश्वर चक्रह ग्रद सह गदो हरिरस्तु पश्चात तत्पार्श्वरयो धनुरसी मधुहाजनश्च कोणेषु शंख उरगाय उपेर्युपेन्द्रस्ताक्षक्षितौ हलधरः पुरुषः समन्ता इन्द्रियाणि ऋषिकेश प्राणान् नारायणो वदु श्वेतदीपपतिश्चित्तं मनो योगेश्वरो वदु वृष्णिगर्भस्तु ते बुद्धिर्मात्मानं भगवान् परः क्रीडन्तं पातु गोविन्दशयानं पातु माधव प्रजन्तम् अव्याद् वैकुण्ठ आसनां तं श्रीहपति पूतना मोक्षनो पाठ भूत प्रेत पिशाचाश्च यक्ष रोक्ष विनायका कोटरारेवति ज्येष्ठा पूतना मातृकादयः उन्मादायरपस्मार देह प्राणेन्द्रिय दुः सप्त दृष्टा महत्पाता वृद्ध बालो ग्रहश्चे सर्वे नश्यन्तु ते विष्णु नाम ग्रहण भीरव ये पूतना मोक्ष का पाठ किया आचार्यों ने गुरुजनों एवं कहे छे नानू बाड़क घर में हो ने कई लागे कि आसुरी तत्व ने स्पर्श कर्यो छे कि बहु वधारे बीमार रहते हो तो कि आ पूतना मोक्ष नो पाठ एना निमित्त थी करवो जोईए હવે નંદ બાબા એને બધા વિચાર્યું કે આ આટલી લાંબી 6 કોસ જેટલી લાંબી જો પૂતના એટલે અવિદ્યા અવિદ્યા એટલે અજ્ઞાન આ અજ્ઞાન અવિદ્યા 6 જગ્યાએ વાર કરે 5 જ્ઞાનેન્દ્રિય અને 1 મન એટલે આ 6 કોસ જેટલી લાંબી પૂતના હતી છે જગ્યાએ अज्ञान बसा हुआ है पांच ज्ञानेंद्रिय और एक मन विचार्यो के आनो अंतिम संस्कार तो करिए एना शरीर ना नाना नाना भाग कर्या ने जेटला पण त्या वृक्ष हता एना
બધા ભેગા કરીને વૃક્ષો, ને પછી એનો અગ્નિ સંસ્કાર કર્યો. ને જ્યારે અગ્નિ સંસ્કાર થયો તો એ અગ્નિમાંથી સુંદર સુગંધિત મહેક, એ ખુશ્બુ સુગંધ આખા બ્રજમંડળમાં પ્રસરિત થઈ ગઈ. ભગવાનનો સ્પર્શ થઈ ગયો ને, શાખો કો ક્યા તુમ છુઆએ, કાંટો સે ભી ખુશ્બુ આએ. ભગવાને પૂતનાનો ઉદ્ધાર કર્યો, એટલે બ્રજવાસીઓના અજ્ઞાનને દૂર કર્યો. ઘરમાં આપણા ઠાકોરજી પધારે, એના દ્વારા જ આપણા અજ્ઞાનની નિવૃત્તિ થઈ શકે. અને અજ્ઞાન શું, સૌથી મોટું અજ્ઞાન તો સ્વરૂપનું અજ્ઞાન. મેં કોણ, હું કોનો, મેં કોણ હું ઓર મેં કિસકા હું, પોતાના સ્વરૂપનું જ્ઞાન. આપણે કહીએ હું માતા, હું પિતા, હું પુત્રી, હું પત્ની, હું ભાઈ, હું બહેન, પણ આ બધા તો દેહ સંબંધના આ વ્યવહારો છે, આ સંબંધ છે. પણ મૂળ તું કોણ, ભગવાન ગીતા મેં આજ્ઞા કરતે મમૈવાંશો જીવલોક. કે તું મારો અંશ છે, મારામાંથી તું પ્રગટ થયો છે. અજ્ઞાનની નિવૃત્તિ, એ અજ્ઞાન કોણ દૂર કરે? આપણા ઘરમાં બિરાજેલા આપણો ઠાકોર એ અજ્ઞાન આપણો દૂર કરે, અવિદ્યાને મારે. જેવો અજ્ઞાન અર્જુનનો દૂર કર્યો ભગવાને ગીતાના ઉપદેશ દ્વારા, એ પણ આજ દિવસે. હો ખબર તમને આજે શું છે? એકાદશી છે ને. કઈ એકાદશી? મોક્ષદાયક. ને એ આજના દિવસે જ ગીતાનો ઉપદેશ ભગવાને આપ્યો અર્જુનને. અને જ્યારે અજ્ઞાન નિવૃત્ત થઈ જાય ત્યારે જ તો સાચા અર્થમાં મોક્ષ, એ મુક્તિ જીવ થાય છે, મુક્ત બને છે જીવ. એવો આજિકા દીધી. પૂતનાનો ભગવાનને ઉદ્ધાર કર્યો. એક વાર ની વાત છે, ભગવાન પલનામાં લેટેલા હતા અને યશોદાજી એમને નિહાળી રહ્યા છે. જોત જોતા પ્રભુએ યશોદાજીની સામે પડકું ફેર્યું ને કરવટ બદલી. અને જ્યાં કરવટ બદલી એટલા રાજી થઈ ગયા, ઓ બાબા આવ, જલ્દી આવ, જલ્દી આવ, દેખો અમારો લાલા, યાને અભી અભી અપને આપસે કરવટ બદલી. નહીં તો ઓલું નાનું બાળક હોય ને, માતા એને સુવડાવે, પછી પડકું ફેરીને એને સુવડાવે, આગળ તકીઓ મૂકે. પણ આજે યશોદાએ જોયું કે લાલાએ પોતાની જાતે પડકું ફેરવી લીધું. એવી રાજી થઈ ગઈ, દેખો બાબા આવ, જલ્દી આવ. એ સબંધ કો બધાઈ દેનો છે, અહીંયા સબંધ કો બુલાવો, એ બધાઈ તો અપન કો સબકુ દે. રસિક જનો હોય ને, એ તો બધાઈ ને ઉત્સવ ની વાટ જોતા હોય. અમને ક્યારે લાભ મળે, અમને ક્યારે લાભ મળે. ને એ રસિક ક્યારે, જેમ વાત કરી, નબળી વાત ન કરે, વાટ જ જુએ કે ક્યારે ઉત્સવ મનાવી. એ રસિક થી પહેચાન હે. એક બાર હો ગયા, દો બાર હો ગયા, એસા નહીં. વો બાટ દેખતે હૈ, કુછ બહાના ઢૂંઢતે હૈ. ઉત્સવ મનાએ, વૈષ્ણવ કો ઇકઠ્ઠા કરે, ગુરુ કો બુલાએ, કુછ કાર્યક્રમ કરે, મનોરથ કા આયોજન કરે, હમારે દ્વારા મનોરથ હો. યે રસિકો કી પહેચાન હૈ. ઘણા એવા વૈષ્ણવ કથા નું આયોજન કરે, પછી પાછી અમને વાત કરે, કથા કા આયોજન ક્યા, ફિર ભી બડે પ્રેમ ભાવ સે, દીન ભાવ સે વિનંતી કરે છે, યે કથા કા તો આયોજન હો ગયા, ઓર ભી કુછ મનોરથ કરના હો, કુછ આજ્ઞા હો તો હમે આજ્ઞા કરના. યું મત માનિયેગા કે યે મેને કર લિયા તો હો ગયા, નહીં, ઓર આપકુ જો આજ્ઞા કરના તો મુજે આનંદ હોગા. યે રસિકો કી પહેચાન હૈ, ક્યુંકી ઉસકો વિશ્વાસ હૈ, ગુરુ આજ્ઞા કરેંગે તો સામર્થ્ય ભી ગુરુ હી દેંગે, શક્તિ ભી વહી દેંગે ના. હમ ક્યું ઢીલી વાત, આપણે હું કામ નબળી વાતો કરીએ. બાબા બધાને બોલાવો, આપણે પાછો ઉત્સવ મનાવીએ, બધાને આમંત્રણ આપો, બધાને ભોજન કરાવીશું, અને આ વધાઈ આપવી જોઈએ. ને પછી નંદબાવે બધાને આમંત્રણ આપ્યું, બધાને બોલાવ્યા, ઠાકોરજીએ પડકું ફેર્યું, એનો ઉત્સવ મનાવવામાં આવ્યો.
बड़ा लोगों भेगा थे बधाई आप लाग्या नहीं है। यशोदा जी लाला ने दुग्धपान करावी ने एक शकट नीचे गाड़ा नीचे सूड़ावी दीदा ए गाड़ा ऊपर बड़ी रस पदार्थ सामग्री बड़ी मुकेली ओला यशोदा जी नंदन बाबा जे मेहमान आया था आगता स्वागता में लागी गया। लाला ए नेत्र खोला तो जोई ऊपर गाड़ो अरे आ हूं જુએ કે નંદ બાબા ને તો બધા વાતચીતમાં લાગેલા લાલા ને ગુસ્સો આવ્યો આ જેના માટે ભેગા થયા છે એને ગાડા નીચે સુવડાવી દીધું ને આ બધા તો હાંસી ટીઠી કરે છે કોના માટે ઉત્સવ થાય છે લાલા માટે અને એને ગાડા નીચે સુવડાવી દીધો ને ઓલા બધા હસી મજાક કરે ઉત્સવ મનાવે એમ કેમ ચાલે આ તો ઓલી જ વાત થઈ ઓલો એક જાન જતી હતી આગળ ઓલા બધા જાનૈયાઓ બધા ડાન્સ કરતા હતા ભાંગડા નાચતા હતા ઓલો દુલ્હા પાછળ ઘોડીમાં આવતો હતો ફટાકડાઓ ફૂટે બેન્ડ વાગે ને ઓલી ઘોડી આમ કઈક ને શું થયું ઘોડીએ કૂદકો માર્યો ને ઓલા વરરાજા નીચે પડ્યા આસપાસ વાળા ઉઠાડીને અરે વાગ્યું નથી ને પાછા એને ઘોડી ઉપર બેસાડ્યા કોઈ આવીને કીધું ઓ ભાઈઓ આ તમે અહીંયા ડાન્સ કરો છો બિચારા પાછળ વરરાજા પડી ગયા તમે એની ખબર તો કાઢો અરે જાવા દો ને અમને ડાન્સ કરવા દો ને અમને નાચવા મજા આવે છે અરે ભાઈ તું જેની જાનમાં આવ્યો છે એ બિચારો પડી ગયો ને તને ડાન્સમાં મજા આવે છે જેના જાનમાં આવ્યા તમે જેના જાનમાં તમે ડાન્સ કરો છો ભાંગડા કરવા છો જમવાના છો એ બિચારો નીચે પડી ગયો તમે જાઓ અમને મજા આવે છે આ તો એ જ વાત થઈ આ જેના માટે ઉત્સવ થયો એને ગાડા નીચે મૂકી દીધો લાલા ને ગુસ્સો આવ્યો અને પોતાનો ચરણ ઉપર કર્યો થોડો શકટ ને સ્પર્શ કરાવ્યો અને જ્યાં એ શકટ ને સ્પર્શ થયું એ શકટે ગાળો ઉપર આકાશમાં ગયો અને ધડામ કરીને નીચે પડ્યો ભગવાને શકટાસુર નો ઉદ્ધાર કર્યો શકટ યાની જીવન ગાડું એ જીવન છે અને જીવનમાં તમે તમારા ભગવાનને નીચે મૂકશો અને રસ ઉપર રહેશે આમાં શું થતું એ જે ગાડું હતું રસ બધી સામગ્રી ઉપર મૂકેલી પદાર્થો ભગવાન નીચે તમે તમારી વિષય વાસના ભોગવવામાં કામનાઓમાં ઈચ્છાઓમાં જો ભગવાનને નીચે દબાવી દેશો તો પ્રભુ કહે છે કે આવું સામગ્રી આવું ધનનું નાશ કરો નષ્ટ કરો આવો સંચય ન થવો જોઈએ પ્રભુ પછી એવા ધનને લાત મારે છે એવા જીવને પછી લાત મારે એને સ્વીકારતા નથી પ્રભુએ સતાસુરના ઉદ્ધાર દ્વારા બ્રજવાસીઓની લૌકિક આસક્તિ છોડાવી